हेलो किड्स, इंग्लिश में अपने प्रैक्टिस में पेज नंबर 51 और 52 करवाना है। आज એમાં છે કાઉન્ટ એન્ડ સર્કલ ધ કરેક્ટ નંબર। અહીંયા મે બોલ દોરેલા છે એ આપણે કાઉન્ટ કરવાના છે અને જેટલા નંબર આવે એના ઉપર આપણે રાઉન્ડ કરવાનું છે। હવે આપણે આ કાઉન્ટ કરીએ 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12। આ 12 છે તો 12 નંબર ક્યાં અહીંયા છે તો એના ઉપર આપણે સર્કલ કરવાનું છે। હવે બીજી એક્ટિવિટી છે કે જોઈન ઈચ નંબર ટુ ધ કરેક્ટ સેટ। હવે આ 6 નંબર આપેલા છે મે અહીંયા। હવે આમાં આપણે 6 કાઉન્ટ કરવાના, 3 માંથી ગમે તે એક બોક્સમાં 6 નંબર છે એમાં કાઉન્ટ કરવાના, એની સાથે આપણે અહીંયા જોઈન કરવાનું છે। હવે કાઉન્ટ કરીએ 1 2 3 4 અને 5। આ 5 છે, આ નથી કરેક્ટ, સાચું નથી આ। પછી આ કરીએ નેક્સ્ટ 1 2 3 4 5 અને 6। આ 6 છે બરાબર, અહીંયા પણ 6 નંબર આપેલા છે તો એની સાથે આપણે આ જોઈન કરશું। હવે આવી જ રીતે આપણે અલ્ફાબેટ વાળી બુકમાં રાઇટિંગ કરશું। अल्फाबेट वाली बुक में पेज नंबर 51 ऊपर तमने आ एक्टिविटी आपेली छे। तेमा पहेलू छे जॉइन द सेम नंबर्स, सरखा नंबर जोड़ो। आपणे अगाउ पण करी गया छे एटले तमने आवडी गयुं हशे, छतां हजी हुं तमने करावुं छुं। आ 2 छे तो अहींया सामे 2 नी साथे अहींया जॉइन करेलुं छे। हवे छे 5, तो 5 नंबर क्यां छे? अहींया छे, तो एनी साथे आपणे अहींया जॉइन करशुं। पछी छे 8 नंबर, तो 8 नंबर अहींया क्यां छे? अहींया छे, एनी साथे अहींया आपणे जॉइन करशुं। पछी आवे छे 9 नंबर, तो 9 नंबर क्यां छे? अहींया छे, तो एनी साथे आपणे अहींया जॉइन करशुं। पछी छे 11, तो 1 1 11 क्यां छे? अहींया छे, एनी साथे आपणे अहींया जॉइन करशुं। पछी छे 1 4 14, अहींया छे, जॉइन करशुं एनी साथे। पछी आवे छे 1 7 17, અહીંયા પણ 1 7 17 આપેલું છે એની સાથે આપણે અહીંયા જોઈન કરશું। પછી આવે છે 2 0 20, એ અહીંયા આપેલા છે એની સાથે આપણે અહીંયા જોઈન કરશું। પછી છે બોક્સમાં આપેલ નંબર શોધો અને તેના પર તે વર્તુળ કરો। આ 3 નંબર આપેલા છે તો આમાં 3 ક્યાં છે? અહીંયા છે, તો એની ઉપર તમને સર્કલ કરેલું આપેલું છે। પછી છે 1 0 10, તો 1 0 10 આમાં ગોતો આ રહ્યા અહીંયા છે, તો એના ઉપર આપણે સર્કલ કરશું। પછી આવે છે 1 9 19, તો આ લાઇનમાં ક્યાં છે? 1 9 19 અહીંયા છે, તો એના ઉપર આપણે સર્કલ કરશું। હવે આવે છે હરોળમાં જુદા પડતા નંબર ઉપર ચોકડી કરો। એમાં છે આ 16 1 6 16ની લાઇન આપેલી છે તમને, એમાં 1 2 12 જુદો પડે છે તો એના ઉપર તમને ક્રોસ કરેલું આપેલું છે। પછી આ બીજી લાઇન કઈ છે? તો કે 2ની લાઇન છે બરાબર, એમાં કયો નંબર જુદો પડે છે? તો કે 7, એના ઉપર આપણે ચોકડી કરશું। પછી આ છે 1 5 15ની લાઇન, તો એમાં કયો નંબર જુદો પડે છે? તો કે 1 8 18, એના ઉપર આપણે સર્કલ ચોકડી કરશું। પછી આવે છે કાઉન્ટ એન્ડ સર્કલ ધ કરેક્ટ નંબર, આપણે અગાઉ શીખી ગયા છીએ ગણો અને સાચા નંબર પર તે રાઉન્ડ કરો। આમાં તમને એક્ઝામ્પલ આપેલું છે, આ 4 કાઇટ છે તો 4 નંબર છે એના ઉપર તમને સર્કલ કરેલું છે। હવે આ ફિરકી છે, આપણે ગણીએ કેટલી છે, 1 2 3 4 5 અને 6 બરાબર, 6 છે તો 6 નંબર ઉપર અહીંયા આપણે સર્કલ કરશું। પછી આ બેટ છે, એ કાઉન્ટ કરીએ કેટલા છે, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13 બરાબર, 13 છે તો આમાં 13 નંબર અહીંયા છે તો એના ઉપર આપણે સર્કલ કરશું। પછી આ બોલ આપેલા છે એ પણ કાઉન્ટ કરીએ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17, 1 7 17 ક્યાં છે? અહીંયા છે, તો એના ઉપર તમે સર્કલ કરીએ। હવે પેજ બદલો, તેમાં આવે છે જોઈન ઈચ નંબર ટુ ધ કરેક્ટ સેટ, એટલે દરેક નંબર સાચા સેટ સાથે જોડો। અહીંયા તમને નંબર આપેલા હોય અને અહીંયા તમને મીંડા કરેલા આપેલા છે, સર્કલ કરેલા છે, એમાં તમારે જોવાનું કેટલું, અહીંયા નંબર 2 આપેલો છે, 2 નંબર આપેલા છે અહીંયા બરાબર, તો અહીંયા 1 2
એટલે અહીંયા આપણે જોઈન્ટ કરેલું આપણે તમને આપેલું છે બરાબર, એટલે આગળ આપણે જોઈન્ટ કરવાના છે. આ કેટલા નંબર છે? ફાઈવ. તો ફાઈવ નંબર આપણે કાઉન્ટ કરવાના છે. અહીંયા ફાઈવ નંબર આપેલ છે, વન ટુ થ્રી ફોર અને ફાઈવ. આ ફાઈવ સર્કલ આપેલા છે તો અહીંયા થયું તો એની સાથે આપણે અહીંયા ફાઈવ નંબરની સાથે જોઈન્ટ કરી દેવાનું. પછી આવે છે ઇલેવન નંબર, એ આપણે અહીંયા જોઈન્ટ કરીએ. વન ટુ થ્રી ફોર ફાઈવ સિક્સ સેવન એટ નાઇન ટેન ઇલેવન ટ્વેલ્વ થર્ટીન ફોર્ટીન. આ નથી ઇલેવન નંબર. આ રહ્યા ઇલેવન નંબર, અહીંયા છે વન ટુ થ્રી ફોર ફાઈવ સિક્સ સેવન એટ નાઇન ટેન અને ઇલેવન બરાબર. તો એની સાથે આપણે અહીંયા જોઈન્ટ કરશું. હવે આવી જ રીતે તમારે આમે ઉપર ત્રણ તમને કાઉન્ટ કરીને દેખાડ્યા છે, એવી જ રીતે તમારે આ ત્રણ નીચેના છે એ કાઉન્ટ કરીને નંબર સાથે જોઈન્ટ કરી દેવાનું છે. હવે આવે છે ખૂટતા નંબર લખો. તમે મેથ્સમાં લખો છો ખૂટતા નંબર, એવી રીતે ઇંગ્લિશમાં પણ આવે છે. આ એક્ઝામ્પલ આપેલું છે, વન અને થ્રી આપેલા હતા, એમાં વચ્ચે શું ઘટે છે તો કે ટુ બરાબર. હવે આવે છે એઈટ, એઈટ પછી શું આવે તો કે નાઇન, નાઇન પછી ટેન બરાબર. પછી જાઓ વન ટુ ટ્વેલ્વ, વન ટુ ટ્વેલ્વ પછી શું આવે તો વન થ્રી થર્ટીન, પછી આવે વન ફોર ફોર્ટીન. હવે આવે છે વન એટ એઇટીન, તો વન એટ એઇટીન પછી શું આવે વન નાઇન નાઇન્ટીન બરાબર. આવી જ રીતે તમારા ખૂટતા અંક પૂરા કરવાના છે. આ પણ બીજા નંબરમાં એ જ છે ખૂટતા અંક બરાબર. આ ઉપર તમને મેં કરીને દેખાડ્યું છે, એવી જ રીતે તમારે નીચે ખૂટતા અંક પૂરા કરવાના છે. પછી આવે છે ગુજરાતી નંબર સામે ઇંગ્લિશ નંબર લખો. આ તમને ચોગડે ચાર ગુજરાતીમાં આપેલું છે તો અહીંયા ફોર લખેલું છે બરાબર. હવે આ સાતળે સાત છે તો એને શું કહેવાય ઇંગ્લિશમાં? સેવન બરાબર. આવી રીતે તમારે લખવાનું. પછી નવ વડે નવ, તો નવ વડે નવને શું કહેવાય તો કે નાઇન. પછી આ છે વન ફાઈવ પંદર છે તો પંદરને ઇંગ્લિશમાં કહેવાય વન ફાઈવ ફિફ્ટીન. પછી જો અઢાર, અઢારને શું કહેવાય વન એટ એઇટીન. હવે આવે છે કાઉન્ટ સે એન્ડ રાઇટ ધ નંબર ઇન ધ બોક્સ, ગણો બોલો અને બોક્સમાં નંબર લખો. એ પણ અગાઉ આપણે કરી ગયા છીએ. આ તમને એક્ઝામ્પલ આપેલું છે થ્રી. એવી જ રીતે તમારા કાઉન્ટ કરવાના છે, બલૂન અને બોલ છે એ તમારે કાઉન્ટ કરવાના છે અને કાઉન્ટ કરીને જે નંબર આવતો હોય એ તમારા બે બોક્સમાં લખી નાખવાના છે. આવી રીતે તમારે પેજ નંબર ફિફ્ટી વન અને ફિફ્ટી ટુ કમ્પ્લીટ કરવાના રહેશે. થેન્ક યુ.